વેલકમ ટુ ન્યૂ બ્લોગ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજે ભાખરી ખાઈ લીધો છે. વ્લોગ સ્ટાર્ટ કરવાનું થોડુંક લેટ થયું છે અને આ બાજુ જીદીપ રેડી થાય છે ઓફિસે જવા માટે. ચિંતનભાઈ થઈ ગયા છે રેડી અને હમણાં તો ચિંતનભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈને નીચે આવે છે. ચાલો આજને હું આઈક્યુ ટેસ્ટ કરવાનો સમય આવી ગયો છે. આજનો સવાલ પૂછી લઉં કેવો સવાલ છે. એક 17 માળની બિલ્ડિંગ છે, એમાં 17મા માળે એક રૂમ છે. એ રૂમમાં બધી જ વસ્તુ લાકડાની છે. અંદર જેટલી વસ્તુ રૂમની અંદર છે ને એ બધી જ વસ્તુ લાકડાની છે, લાકડાની બનેલી છે, બરાબર. તો એ રૂમની અંદર એક ટેબલ છે, ખુરશી છે, સોફા છે, એક પડદો છે, એસી છે અને એક મુર્ગી છે. તો એ મુર્ગી ઈંડું આપે તો એ ઈંડું ફૂટી જશે કે નહીં ફૂટે? કોમેન્ટ કરો અને તમારો આઈક્યુ ટેસ્ટ કરાવો. ફૂટી જાય કે ન ફૂટી જાય, હા ના નો જવાબ આપી દેવાનો. બીજું હું આમ તો કઈ વિચારવા જેવું નથી. પછી કે હા તો હું કામ એમ પૂછો ને પાછા, તો ન અપાયો નગર અંધારામાં તીર મરાય. કઈ નહીં, તો ચિંતનભાઈ પૂછ્યો એ સવાલનો જરૂર કોમેન્ટમાં જવાબ આપજો. ચાલો ફ્રેન્ડ, તો બધા રેડી થઈ ગયા છે. સૌના કામ ઉપર સૌ જાશે અને ભાખરી બી ખવાઈ ગઈ છે. અને હવે હું જાશ મારી થેરાપીમાં અને આવીને રસોઈનું વિચારશું કે આજનું મેનુ શું છે. તો આવીને બનાવશું અને કઈ નવી રેસીપી આપવાની હશે તો જણાવશું. શોર્ટકટ વસ્તુ છે, ધ્યાનથી જોવો તો જ દેખાય. હા, જેવા કલરની સાડી પહેરી હોય ને એવું આ લઈ લેવાનું. અહીંથી ચાંદલો જોયું ને, આવું બધું તમારા ઘરમાં હશે જ તે. પણ હવે અરીસા પાસે આવું. તો ફ્રેન્ડ્સ, ચાંદલા તો ત્યાં જ લગાવવાનો. અને હમણાં તો બહુ બધા મેરેજ કર્યા તો વારે કોણ પેકેટમાંથી કાઢે ને લગાવે. ઓલું તો ત્યાં લગાવી દે ફટાફટ, મેકઅપ થતા સાથે ચાંદલો બી લગાવાઈ દે. એટલે પાછળથી લગાવવા રહ્યું તો ભૂલાઈ બી જાય. તો હું આવી ગઈ છું ઘરે ને વાગી ગયા છે 4:45 ને 5. તો હવે રસોઈમાં પણ વિચારી લીધું છે રસ્તામાં કે આજે ભાજી બનાવી છે, ભાજી ને રોટલી. અને ભાજી પણ બનાવવાની છું, પણ રેગ્યુલર જે ભાજી હોય એ જ બનાવવાની છું. પણ હા, અલગ રીતના રેસીપી છે, તો હું રેસીપી પણ તમને આ જરૂર આપીશ અને તમે જોજો અને એ રીતના બનાવજો. એકદમ ઇઝીલી રેસીપી છે અને પહેલી ભાજીમાં થોડીક મગજમાં મહેનત થાય, આ ભાજીમાં બિલકુલ મહેનત ન થાય. એકદમ ઇઝીલી રેસીપી હું તમને આજે ભાજીની આપવાની. અને આ બાજુ મમ્મી સુધારી રહ્યા છે સબ્જી. સુરેખાબેન આવ્યા હતા કેટલા વાગે? સારું, ચાલો ફ્રેન્ડ, તો હવે અમે ભાજી બનાવવા માટેનું બધું રેડી કરીએ. 12 વાગી ગયા છે. હમણાં હેતાંશભાઈ બી આવી જશે 12:30. એ આવે ત્યાં ઘણું ખરું કરી નાખીએ, એટલે હેરાન બી બહુ કરે છે. એટલે એ આવે ત્યાં થોડું ઘણું કામ પતાવી દઈએ. સબ્જી કટિંગ કરી નાખી છે અને આપણે જરૂર પૂરતી જે સબ્જી, જે બી સબ્જી એડ કરવી હોય તે સબ્જી એડ બી કરી શકાય છે. આમાં કોઈ બી દૂધી છે, બીટ છે, ગાજર છે, કોઈ બી સબ્જી એડ કરી શકાય છે. આપણે અહીંયા સબ્જી રેડી થઈ ગઈ છે અને સબ્જીને આપણે બાફવા મૂકી દઈશું. આ મસાલો નાખ્યો છે ઉપર પાઉંભાજીનો, થોડો એવો પાઉંભાજીનો મસાલો બાફવામાં નાખવાથી ભાજીનો કલર બી ફાઇન આવે છે અને ટેસ્ટ બી ફાઇન આવે છે. આ બાજુ આપણું સલાડ પણ રેડી થઈ ગયું છે. તો શાકભાજી બધું બફાઈ ગયું છે અને બફાઈ ગયા પછી તેમને મેશ કરી લીધું છે. જો કોઈ મેશ કરેલું ખાતા હોય ભાજી કટરથી તો મોટું જેને કટિંગ ચાલતું હોય તો એનાથી કરી શકાય, અને બ્લેન્ડરથી બી કરવું હોય તો બ્લેન્ડર બી ફેરવી શકાય છે. અને હા, બીજું કે જ્યારે આપણે ભાજી બનાવીએ ત્યારે કાંદા ટામેટાની ગ્રેવી આપણે અલગથી ચોળવતા હોઈએ છીએ, પણ આપણે એવું નથી કર્યું. શાકભાજી સાથે જ તેમનું કાંદા ટામેટાને બી બાફી અને આ રીતે મેશ કરી લીધા છે. આમાં બધું કાંદા ટામેટા ને બધા સબ્જી એડ થઈને અને મેશ કરેલું રેડી થઈ ગયું છે. 12:30 થઈ ગયા છે અને મમ્મી હેતાંશને લેવા માટે ગયા છે. લાગે છે કે આવી ગયો મારો દીકો, સ્કૂલેથી આવી ગયો. હેતાંશને ખબર બહુ પડી જાય કે મમ્મા વિડીયો ઉતારે છે, હે ને દીકા? મારો ઉતારું છું. ભાજી વઘારવા માટેનો બધો સામાન રેડી થઈ ગયો છે. તો આ છે પાવભાજીનો મસાલો છે, આ છીણેલું આદું છે, આ છે શેકેલા જીરુંનો પાવડર, બીજા બધા આપણે રેગ્યુલર મસાલા એડ કરીશું, અને આ છે બાફેલું બધું શાકભાજી ક્રશ કરેલું, અને ઉપરથી આપણે લીંબુ અને બટર મિક્સ કરીશું. તેલ ગરમ થવા મૂકી દીધું છે. ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ ગયું છે તો તેનો આપણે ભાજીનો વઘાર કરીએ. તો સૌપ્રથમ પહેલાં તો આપણે હિંગ એડ કરીશું, થોડો ગરમ મસાલો એડ કરીશું, છીણેલું આદું લઈશું, એમાં એડ કરીશું આપણે દળેલા જીરુંનો મસાલો. હવે આપણે કરીશું ભાજીનો મસાલો, જરૂર પડતી આપણે લાલ મરચું પણ યુઝ કરીશું, ધાણા જીરું પાવડર મિક્સ કરી દઈશું. આપણે તેમાં બાફેલા વટાણા બી એડ કરી દઈશું. હવે એડ કરીશું બાફેલા શાકભાજી અને મિક્સ કરીને થોડી વાર માટે આપણે ચડવા દઈશું. થોડું ચડી જાય પછી આપણે તેમાં બટર અને લીંબુ એડ કરી દઈશું. થોડું ગરમ થઈ ગયું તો આપણે આમાં
બટર બી એડ કરી દીધું છે. તો ભાજી રેડી થઈ ગઈ છે. તો ઉપરથી આપણે લીલું ઝીણું સમારેલું લસણ અને ધાણા એડ કરી દઈશું. કમ્પ્લીટ ભાજી રેડી થઈ ગઈ છે. ભાજીની રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો ને ઘરે બનાવીને પણ જોજો કે એકદમ ઇઝીલી ભાજીની રેસીપી છે. અને ઘરે ચોક્કસ બનાવજો અને કહેજો કે કેવા ટેસ્ટમાં પહેલાં બનાવતા તમે ગ્રેવીવાળી એ ભાજી સારી લાગી કે તમને આ બાફેલા સબ્જીવાળી ભાજી સારી લાગી તે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. અને ચાલો ભાજી ખાવા. ફ્રેન્ડ્સ, તો આજે જયદીપ ચિંતન બી ઓફિસેથી નથી આવ્યા અને મેં મમ્મી પપ્પાને હેતાંશ અમે જમી લીધું છે. બા બોલીએ ત્યારે હોઠ ખુલે છે અને બાપ બોલીએ ત્યારે હોઠ ભેગા થાય છે. તો આવા જ શ્વાસના અવાગમનને મા બાપ કહેવાય એમ કે એટલે જ મા બાપ. તો એવા જ આપણા કસ્તુરબા ગાંધીજીની આજે ડેટ એનિવર્સરી છે. તો તેમના ચરણોમાં સત સત વંદન. પ્રભુ એમના આત્માને ખૂબ શાંતિ આપે. ઓમ શાંતિ. આજનો ઉપચાર બહુ સારો છે, પણ કોની માટે? કે જે પતલા લોકો હોય, જેને ભૂખ ન લાગતી હોય એમની માટે છે. આજનો ઉપચાર બહુ સારો છે. તો કે અડધી ચમચી અજમાને ખૂબ ચાવીને ખાવાથી ભૂખ સારી લાગે છે. આપણે તો ભૂખ ન લાગે એવું કાંઈક ગોતવાનું છે. લાગે એવું તો નથી ગોતવાનું, પણ અમારા ચિંતનભાઈ માટે ને સપના માટે બહુ સારો ઉપચાર છે. અને એવા જ બીજા કોઈ મેમ્બર્સ હોય તો તેમને જાણ કરજો અને એ બી એવું કરે તો એમનો બી વેઇટ થોડોક વધે અને આપણા લેવલમાં આવી જાય. તો જયદીપ અને ચિંતન જમવા આવી ગયા છે અને સાથે સાથે મારા પપ્પા પણ આવ્યા છે જમવા ઘરે. કોઈ કામથી બહાર ગયા હતા તો પપ્પાને પણ લેતા આવ્યા ઘરે જમવા માટે. અને આ બાજુ હેતાંશ કેટલું કામ કરે છે. બધા વાસણ સુરેખાબેને સાફ કર્યા તો બધા હેતાંશ અહીંયા મૂકી દીધા. હવે જમી લીધું છે તો બધા વાસણ પણ સુરેખાબેનને ચોકડીમાં આપવા જાય છે. આમાં ક્યાં છોકરીની જરૂર છે? કાધિકા મારો ગુડ બોય છે, ગુડ બોય. ગઈ છે ને હું ને સપના આવ્યા છીએ અમે ડોટિયા ક્લાસીસમાં. આવી ગઈ છું મીટિંગમાંથી અને આ બાજુ હેતાંશ અને હેતાંશ મમ્મીને રમાડે છે. મમ્મી હેતાંશને નથી રમાડતા, હેતાંશ મમ્મીને રમાડે છે. જો હેતાંશની રમત જો શીખવાડ તો દીકુ. ઈ તૂટી નહીં જાય. દાદા મારી મારીને તોડી નાખશે. દાદા તાર મેમે શું કીધું આજે સ્કૂલે? હેતાંશને એવું પૂછું છું તાર મેમે શું કીધું સ્કૂલેથી કે થેલી નીચે નાખવાનું. તો બધું કામ પતી ગયું છે કે હવે કામકાજ છે નહીં. તો નવરા બેઠા હતા તો એવું વિચાર્યું કે ચાલો જઈએ એકાદો ફ્રેન્ડની ઘરે. તો હું ને મમ્મી જઈએ છે અમારા કેન્દ્ર સદ્ય પરિવારના બેનની ઘરે બેસવા માટે. તો ફ્રેન્ડ્સ, હેતાંશને ટેન્ટ માટે આવ્યા હતા અમે અહીંયા. એમને ટેન્ટનું વેન કર્યું હતું 2-4 દિવસથી. તો લેવા માટે અમે અહીંયા SRF શોપ પર નાના વરાછાના ઢાળે કિલોનાની જે શોપ છે ત્યાં અમે આવી ગયા છીએ હેતાંશને ટેન્ટ લેવા માટે. તો જોઈએ કે કેવા છે તે. તો અહીંયા મસ્ત મસ્ત ટોયસ છે. હોલસેલના ભાવે વેચે છે. અને હું પણ પહેલેથી અહીંયાથી જ હેતાંશના ટોયઝની શોપિંગ કરું છું. અને બહાર કરતાં અહીંયા ઘણો ફાયદો થાય છે. કોઈને લેવાય તો SRF શોપનું નામ છે કિલોના. તો અહીંયા જરૂર ચોક્કસ આવજો. બાળકોને લઈને મસ્ત મસ્ત ટોયઝ હોય. તો હેતાંશ માટે ટેન્ટની ખરીદી થઈ ગઈ છે. પઝલ બી લીધેલા છે. એક રમકડે તો હેતાંશને થાય નહીં. ટૂટુ રમકડા જોઈએ હે ને દીકા? ટૂટુ રમકડા જોઈએ ને. ફાઇનલી શોપિંગ થઈ ગયું છે ને હવે હેતાંશને લઈને જાઉં છું ઘરે. અને ત્યાંથી પણ આશ્રમ એક જગ્યાએ જવાનું છે તો ત્યાં બી જઈશું. તો ફ્રેન્ડ્સ, અમે આશ્રમ પર અમારું કામ પતાવી દીધું છે. જે થોડું ઘણું લેવા દેવાનું હતું તે પતી ગયું છે. હું ને ઉરુષા ભાભી 2 આવ્યા છીએ અને હવે જઈએ છીએ ઘરે. અમે આ 2 ચિલ્ડ્રનને લઈને આવ્યા છે. જો એને મજા આવે તે રોડ પર એ ફૂલ એન્જોય કરે છે. કે બાકી નથી રાખતા કે એમને નો મજા આવે એવું. 2 પાંચ ધૂળ શું થાય એટલી જો. હા, પથરા આવીને છે. આવ્યા છે અહીં આશ્રમ પર. પણ બહુ જ મજા આવે છે. ઘરે જવાનું મન નથી થતું. એવું મસ્ત બધાને બેઠા છે ને એવું બધું છે. પણ તોય હવે ઘરે તો જવું પડશે. ઘરે મૂકીને આવ્યા છે. ઘરે મૂકીને આવ્યા છે. ફાઇનલી હું ને ભાઈ ઓફિસથી આવી ગયા છીએ ને હવે જાશું હું ને ભાઈ મેરેજમાં. અને ભાભી અત્યારે કંઈક આશ્રમમાં ગયા છે. તો એ ત્યાંથી આવીને એ લોકોને ઘરે જમવાનું છે ને હું ને ભાઈ જવાના છીએ મેરેજમાં. ફાઇનલી તો મેરેજમાં પહોંચી ગયા છીએ. કપલ
તો એક રસ્તામાં મસ્ત હનુમાન દાદાનું મંદિર આવ્યું, બહુ મસ્ત છે, હિંચકા બીચકા બધું બહુ સરસ છે. તો કીધું છોકરાઓને ત્યાં ચક્કર મરાવતા જાય, દર્શન કરતા જાય. તો પહોંચી ગયા છે હનુમાન દાદાના મંદિર. આ બાજુ ખોડિયાર માનું મંદિર પણ છે, આ બાજુ રામદેવ પીરની અખંડ જ્યોત છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા હનુમાન દાદાના મંદિરે ગૌશાળા ભાઈ એક બહુ મોટી ગૌશાળા છે. ગાયના ઘાસચારાનું કટિંગ થઈ રહ્યું છે અહીંયા મશીનથી. આશ્રમ પરથી આવી ગયા છે ઘરે ને હેતાંશભાઈ બાઇક ચલાવવા પણ મીડા છે શેરીમાં. વાગી ગયા છે 7:30 સાંજના. દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે તો થોડાક લાલાજીને પણ મનાવી. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે. હેતાંશભાઈના ન્યૂ ટોયસથી હેતાંશભાઈ રમવા મળ્યા છે. તો કહે છે કે મમ્મી મને આવડતું નથી તો બનાવી દે. તો હું બી નાની હતી ત્યારે આવા રમકડા નહોતા. મેં બી પહેલી જ વખત આ રમકડાને હું ટચ કરીશ. જોયેલા તો બહુ બધા હતા પણ મેં કોઈ દિવસ ગોઠવા નથી. ટ્રાય કરું કેમ થાય છે, ગોઠવાય છે કે નથી ગોઠવાતા એ. હે ને દીકા? કેવું બનાવવું છે? હેતાંશને આવું બનાવવું છે. કેવું બનાવવું છે? એવું. તો ચાલો ટ્રાય કરીએ. તો પપ્પા પણ આવી ગયા છે ઘરે જમવા માટે. પપ્પા એને પૂછો તો હું બનાવ્યું હમણાં કે. અરે વાહ વાહ, બનાવી તમે દીકા. નાનું નાનું ગગ્ગુ, મારું ગગ્ગુ ગગ્ગુડિયું ગગ્ગુડિયું છો તો બસ કાઢ તો બસ, પણ થોડીક તો રહેવા દે. કલર કાઢવા હોય બાપા, જોત કરો કેવો બોલો છે. હેતાંશભાઈ નીચે રમવા ગયા છે અને જયદીપ ચિંતનભાઈ મેરેજમાંથી આવી ગયા છે. તો ચિંતનભાઈ એવું કહે છે કે ચાલો ભાઈ એક ક્વિઝ કરીએ, રમીએ. તો હવે કઈ રમત હોય તે તો કઈ ખબર નહીં. હવે ચિંતનભાઈ કહેશે કઈ રમત છે. એક સિમ્પલ રમત છે. હું કોઈ પણ સવાલ ભાભીને પૂછું ને તો ભાભીએ એનો સાચો જવાબ નથી આપવાનો, ખોટો જવાબ આપવાનો છે. જો એ સાચો જવાબ આપી દે તો એ રમતની બહાર. મારથી તો બોલાઈ જ જશે, હું આઉટ જ થઈ જશ. ચાલો તો જોઈશું કે કેટલા સવાલના જવાબ ખોટા આપી શકે છે. અને હેતાંશ એમની પ્રોપર્ટી બધી અહીંયા મૂકીને નીચે રમવા વહી ગયો છે એમના ફ્રેન્ડ જોડે શેરીમાં. અને જો હેતાંશ એના ફ્રેન્ડને લઈને આવી ગયો છે. જો હેતાંશ કેમ બધા બતાવવા લાવ્યો? એ નામ શું છે હેતાંશ? એમ નહીં, આનું નામ શું છે? ચાલો હવે હેતાંશ છે અને ભાભીએ છોકરા રમત રમાડ લીધી. હવે હું ભાભીને આપણે ચેલેન્જ છે એ પૂરી કરી. બરાબર, જોઈ ભાભી કેટલા ખોટા આન્સર આપે છે. આજે તમે લીલા કલરનું ટોપ પહેર્યું છે? નહીં. સાચો જવાબ છે. ચાલો બીજો, કોઈ પણ એક વિદેશનું નામ બોલો. ક્રેકર્સ. સાચો જવાબ છે. પછી આપણે કહીશું તમને ભજીયા બનાવતા આવડે છે? નહીં. સાચો જવાબ છે. આપણા ઘરે 32 ઇંચનું ટીવી છે? હા. સાચો જવાબ છે. સાથે સૂતી વખતે તમને એસી માં સુવાનું ટેવ છે? નહીં. ચિંતનભાઈ આવી ગયા, હું નહીં. પણ મને એવું થતું ચિંતનભાઈ કેવા પ્રશ્ન કરે કોને ખબર. પણ આવા ઇઝીલી પ્રશ્નમાં તો હું જીતું ને. ચિંતનભાઈ આવી ગયા, પ્રશ્ન ખૂટી ગયા એની પાસે. હાલો હું તમને પૂછું. હાલો એ મને પૂછશે. ચશ્મા બ્લેક છે? નહીં. તો રાખ્યું ગોળ છે? હા. કેવી કે છે ગોળ નથી. અને ચશ્મા બ્લેક છે તો કે નહીં, તો બ્લેક તો નથી. બ્લેક જ છે. બ્લેક કઈ નથી, બ્લેક કઈ નથી. બરાબર, ચશ્મા નથી ખબર. હાલો પાછો પહેલેથી. બ્લેક કપડા પહેર્યા છે? હા. હા પહેર્યા છે. પહેર્યા છે. ક્યાં બ્લેક થોડા બ્લેક જ છે, બ્લેક જ છે. એવું ના કપડાનું કીધું, પેન્ટ અને શર્ટ નું નથી કીધું મેં તમને. જો દુનિયામાં છોકરાઓ પાસે 3 જાતના પેન્ટ હોય, એક બ્લુ, એક બ્લેક અને ત્રીજું કોક જ પાસે હોય તો વ્હાઈટ. બાકી બે જ હોય તો એમાં બ્લેક થોડું ગણાય, કપડા નો ગણાય. કાલે હું તમને બતાવીશ કે કેવા કલરનું પેન્ટ પહેરે ને. એની પાસે બધા જ કલરના પેન્ટ છે. તો એ એવું જ કે છોકરી પાસે વધુ હોય, છોકરા પાસે ઓછું હોય. પૂછું?
હા. ફટાફટ જવાબ આવશે. તાર બેડ નીચે છે? હા. પછી આપણી ઘરે યોગેશ્વરની પ્રતિકૃતિ નથી? નથી. ઉપર હોમ થિયેટર છે? નથી. કબાટ છે? કબાટ નથી અમારા ઘરમાં. પછી ઉપર ખાટલી નથી, ખબર? ઉપર ખાટલી છે એક. પછી ચેન પહેર્યો છો? ના, મેં ચેન નથી પહેર્યો. તો ચિંતનભાઈ હારે રમત રમવાની બહુ જ મજા આવી અને એન્જોય બી થઈ ગઈ. એકદમ આખો દિવસની હળવાશ આવી ગઈ, એટલું હસા ને એટલે તો મજા આવી. ચિંતનભાઈને કહેશું કે કાલ બી આવી ક્યાંક નવી ગેમ રમીએ, ગોતીને આવે તો કાલે બી રમીએ અને આપણે હળવાશ અનુભવીએ અને ટેન્શન દૂર કરીએ. તો ગયા બ્લોગમાં સવાલ પૂછેલો ક્વિઝનો, એના સાચા જવાબ આપનારના નામ છે. આ વખતે હું 3 નામ લઉં છું. ઓમ ગેમિંગ છે, પછી છે યશ સુહાગિયા અને હજી એક છે હેતલ ગેડિયા. એ ત્રણેય સાચો જવાબ આપ્યો છે કે પીપળના ટ્રી પર મેંગો ના હોય એટલે એ પડે જ નહીં. સાચો જવાબ આપ્યો છે. અને આ સિવાય એક મારા પપ્પાએ પણ સાચો જવાબ આપ્યો છે, રમેશભાઈ ખોખરે. એને પણ જવાબ એવું નથી ઘરના કહી દીધો, તો એને જાતે જવાબ આપેલો છે પીપળાના ઝાડમાં કેરી નો આવે. આજે બહુ બધી એક્ટિવિટી કરી. આશ્રમે ગયા, હનુમાન દાદાના મંદિરે ગયા અને બહુ બધી આજે તો એક્ટિવિટી, આખો દિવસ પૂરેપૂરી એક્ટિવિટી રહી. તો ચાલો વિડીયોને છેક સુધી જોજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ વ્લોગમાં કાલે સવારે ફરી મળીશું. ગુડ નાઇટ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, બાય બાય.